एमसीक्यू सीरीज चैप्टर इंटीग्रेशन लेवल टू पार्ट वन याना मैथ्स चैनल पर एमसीक्यू सीरीज नी शुरुआत करेल छे, जेमा चैप्टर वाइज अने लेवल प्रमाणे एमसीक्यू नो समावेश करेल छे, जेमा घणी बधी शॉर्ट ट्रिक्स नो पण समावेश करेल छे। आ वीडियो जोता पहला आज चैप्टर ना लेवल वन ना बे वीडियो जो तमे न जोया होय तो तेने पण तमे जोई सको छो, लिंक डिस्क्रिप्शन मां मुकेल छे अने आ चैनल ने सब्सक्राइब पण करशो तथा एग्जाम सुधी आ चैनल साथे जोडायेल रहेशो। पहेलो क्वेश्चन छे इंटीग्रेशन साइन 2x होल अपॉन साइन 5x इनटू साइन 3x। आनु इंटीग्रेशन कई रीते थाय तो अहीं त्रण खूणा जुदा जुदा छे, 2x 5x अने 3x, पण त्रणे त्रण खूणा एक बीजा साथे संकळायेला छे, एटले के 2x थशे 5x माइनस 3x। 2x શું થશે 5x માઇનસ 3x, કારણ કે છેદમાં 5x અને 3x બે ખૂણા છે, તો આપણે અંશને પણ સેમ છેદ જેવા ખૂણા બનાવી દઈએ, તો 5x માઇનસ 3x એટલે કે 2x આપણને આપેલા છે જે આપણને અહીંયા મળી જાય છે, છેદમાં સાઇન 5x ગુણ્યા સાઇન 3x। पछी अंश में साइन आल्फा माइनस बीटा नी फॉर्म्यूला यूज करीशु, एटले के साइन 5x कॉस 3x माइनस कॉस 5x इंटू साइन 3x बराबर छे होल अपॉन साइन 5x इंटू साइन 3x dx। हवे अलग अलग छेद आपी दईए तो साइन 5x साइन 5x निकली जशे, तो कॉस 3x अपॉन साइन 3x एटले के कॉट 3x मळे छे, माइनस अहींया साइन 3x साइन 3x निकली जाय छे तो कॉस 5x अपॉन साइन 5x मळे छे एटले के कॉट 5x। बंने पदनुं अलग अलग संकलन करी शकाय, कॉटनुं इंटीग्रेशन थाय लॉग मॉड्युलस साइन, लॉग मॉड्युलस साइन, परंतु एक्स ना सहगुणक वडे अहीं भागाकार करवो पड़शे, एटले के एक्स नो सहगुणक अहीं त्रण छे तो त्रण वडे भागाकार, कॉट फाइव एक्स नु इंटीग्रेशन लॉग मॉड्युलस साइन फाइव एक्स अने वन अपॉन फाइव प्लस सी, तो वन बाय थ्री लॉग साइन थ्री एक्स माइनस वन बाय फाइव लॉग साइन फाइव एक्स, तो आपने आपणो जवाब मळे छे सी बराबर छे। इंटीग्रेशन वन अपॉन टेन एक्स प्लस कॉट एक्स डीएक्स, टेन एक्स प्लस कॉट एक्स डीएक्स, जो अहीं बधा आंसर आप्या छे साइन अने कॉस में आप्या छे, तो आपणे आने साइन अने कॉस में फेरी लईए, तो वन अपॉन टेन एटले साइन भाग्या कॉस प्लस कॉट एटले कॉस भाग्या साइन, तो इंटीग्रेशन लसा लईए साइन अने कॉस, ए साइन अने कॉस अंशमां आवशे, साइन अने कॉस नो गुणाकार लसा ए अंशमां आवशे, तो साइन इंटू साइन साइन स्क्वेर एक्स प्लस कॉस इंटू कॉस कॉस स्क्वेर एक्स इंटू डीएक्स, छेद में साइन स्क्वेर प्लस कॉस स्क्वेर वन, हूँ बे वडे गुणाकार भागाकार करी लो अहीं, तो टू साइन एक्स कॉस एक्स एटले के साइन टू एक्स वन बाय टू इंटीग्रेशन साइन टू एक्स डीएक्स, साइन टू एक्स नू इंटीग्रेशन थाय माइनस कॉस टू एक्स अने बे वडे भागाकार, कारण के एक्स नो सहगुणक કેટલો છે અહીંયા બે, બે વડે ભાગાકાર, એટલે કે માઇનસ કોસ ટુ એક્સ અપોન ફોર અને પ્લસ સી,
बराबर है माइनस कॉस टू एक्स अपॉन फोर प्लस सी, ऑप्शन डी। इंटीग्रेशन रूट वन माइनस साइन टू एक्स, जो वन है एने शू करीशु आपणे, सौथी पहला इंटीग्रेशन करव हो तो रूट दूर करव पड़े, रूट दूर करवा माटे अहींया वन ने लखीशु आपणे साइन स्क्वेर प्लस कॉस स्क्वेर अथवा तो कॉस स्क्वेर प्लस साइन स्क्वेर, अने जे साइन टू एक्स छे एने लखीशु टू साइन एक्स कॉस एक्स, टू साइन एक्स इंटू कॉस एक्स अने डीएक्स। तो आने लखाशे साइन एक्स माइनस कॉस एक्स अथवा तो कॉस एक्स माइनस साइन एक्स होल स्क्वेर, एटले के इंटीग्रेशन हवे स्क्वेर अने रूट छे एटले मॉड्युलस नी निशानी आवे, तो साइन एक्स माइनस कॉस एक्स मॉड्युलस मां इंटू डीएक्स। अहीं अंतराल आप्यो छे के जीरो लेस देन एक्स लेस देन पाई बाय फोर, हवे जीरो थी पाई बाय फोर मां साइन एक्स मोटा के कॉस एक्स मोटा ए आपणे चेक करवू पड़े। અને જો તમને યાદ રહેતું હોય તો સૌથી વધારે સારું, ઝીરો થી પાઈ બાય ફોર માં તમે જોઈ શકો છો સાઈન ની વેલ્યુ ઝીરો થી વન બાય રૂટ ટુ છે અને કોસ ની વેલ્યુ વન બાય રૂટ ટુ થી વન છે, એટલે કે કોસ મોટા છે સાઈન કરતા, કોસ મોટા છે સાઈન કરતા, કારણ કે આ કોસ ની વેલ્યુ છે અને આ સાઈન ની વેલ્યુ છે। ભાઈ આમ શું ઇન્ડિકેશન આપે છે, साइन नी वेल्यू अने एक्स आम एटले कॉस नी वेल्यू, तो साइन नी वेल्यू जीरो थी वन बाय रूट टू छे अने कॉस नी वेल्यू वन बाय रूट टू थी वन छे, क्यां आगळ जीरो थी पाई बाय फोर मां, तो एनो मतलब एवो थयो के कॉस एक्स ग्रेटर देन साइन एक्स, कॉस एक्स ग्रेटर देन साइन एक्स अथवा तो साइन एक्स लेस देन कॉस एक्स, એનો મતલબ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ લેસ ધેન ઝીરો। તો જે સંખ્યા ઋણ હોય એનો માનાંક એની વિરોધી સંખ્યા આવે। એટલે કે એક્સ લેસ ધેન ઝીરો હોય તો મોડ્યુલસ એક્સ શું થશે, માઇનસ એક્સ થશે। એ નિયમ પ્રમાણે સાઇન એક્સ માઇનસ કોસ એક્સ ની મોડ્યુલસ ની નિશાની કાઢી નાખીએ તો આગળ માઇનસ નિશાની આવે, એટલે ઇન્ટીગ્રેશન કોસ એક્સ ડીએક્સ માઇનસ ઇન્ટીગ્રેશન સાઇન એક્સ ડીએક્સ, આ માઇનસ નિશાની આપણે અંદર ગુણાકાર કરી દીધું, એટલે માઇનસ માઇનસ અહીંયા કોસ માટે પ્લસ થયા અને સાઇન આગળ માઇનસ થયા, કોસનું ઇન્ટીગ્રેશન સાઇન અને માઇનસ સાઇનનું પ્લસ કોસ પ્લસ સી, એટલે સાઇન એક્સ પ્લસ કોસ એક્સ પ્લસ સી, આન્સર છે ડી। નો એક્ઝામ્પલ ઇન્ટીગ્રેશન સેક્સ સ્ક્વેર એક્સ ઇન્ટુ કોસ એક્સ સ્ક્વેર એક્સ, એટલે આને પહેલાં તો આ રીતે લખી દઈએ સેક્સ સ્ક્વેર એટલે વન બાય કોસ સ્ક્વેર અને કોસ એક્સ સ્ક્વેર એટલે વન બાય સાઇન સ્ક્વેર, પછી આનું ઇન્ટીગ્રેશન કરવા માટે અહીંયા સ્ક્વેર છે એક એક ઘાત હોય તો એક બે વડે ગુણાકાર ભાગાકાર કરીને કામ પૂરું થઈ જાય, અહીંયા થઈ જાય સાઇન ટુ એક્સ, પણ અહીંયા સ્ક્વેર છે એટલે આપણે આને આવું કરીશું, અને જવાબ પર પણ નજર રાખવી પડે, જવાબ બધા જો મોસ્ટલી ટેન અને કોટમાં છે એટલે આને આપણે આવું કરીશું કે વન જે છે અંશમાં એને લખીશું કોસ સ્ક્વેર પ્લસ સાઇન સ્ક્વેર, અંછેદમાં કોસ સ્ક્વેર એક્સ ઇન્ટુ સાઇન સ્ક્વેર એક્સ ડીએક્સ। હવે અંશમાં બે પદ છે, હવે અલગ અલગ છેદ આપી દઈએ તો કોસ સ્ક્વેર નીકળી જાય છે, એટલે ઇન્ટીગ્રેશન વન અપોન સાઇન સ્ક્વેર એક્સ પ્લસ સાઇન સ્ક્વેર નીકળી ગયા તો વન અપોન કોસ સ્ક્વેર એક્સ, તો ઇન્ટીગ્રેશન કોસ એક્સ સ્ક્વેર એક્સ પ્લસ એક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ, તો કોસ એક્સ સ્ક્વેરનું ઇન્ટીગ્રેશન તો માઇનસ કોટ એક્સ અને સેક્સ સ્ક્વેર એક્સનું ટેન એક્સ પ્લસ સી, તો આપણો આન્સર ટેન એક્સ માઇનસ કોટ એક્સ, ટેન એક્સ માઇનસ કોટ એક્સ પ્લસ સી, બી।
અહીંયા જુઓ ઇન્ટીગ્રેશન 1 માઈનસ કોસ એક્સ અને કોસ એક્સ સ્ક્વેર એક્સ ડીએક્સ ગુણાકારમાં છે, તો 1 માઈનસ કોસ એક્સ અંશમાં તો છે જ, પણ જે કોસ એક્સ સ્ક્વેર છે એને છેદમાં લઈ જઈને આપણે સાઇન સ્ક્વેર એક્સ કરી દઈએ. અને શું કરી દીધું આપણે? સાઇન સ્ક્વેર એક્સ. હવે જો અલગ અલગ છેદ આપીએ આપણે, તો 1 બાય સાઇન સ્ક્વેર એટલે કોસ એક્સ સ્ક્વેર, અને કોસ એક્સ સ્ક્વેરનું માઇનસ કોટ તો થવાનું જ છે, અને કોસ સાઇન સ્ક્વેર એટલે આ થશે કોસ એક્સ કોટ, તો એનું ઇન્ટિગ્રેશન પણ થવાનું છે. પણ આપણે જવાબ એ રીતે મેચ થતા નથી, અલગ અલગ છેદ આપીએ તો મેચ થતા નથી. જવાબ અહીંયા એક્સ બાય ટુમાં છે, તો આપણે બધા ખૂણા એક્સ બાય ટુમાં કરી દઈએ. 1 માઇનસ કોસ એક્સ તો 2 સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ, સાઇન એક્સ નું સૂત્ર 2 સાઇન એક્સ બાય ટુ કોસ એક્સ બાય ટુ, અને પછી બધાનો વર્ગ છે કારણ કે સાઇન સ્ક્વેર એક્સ છે. તમે જોઈ શકો છો હું આને આ રીતે લખું પહેલા કે 2 સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ, 2 નો સ્ક્વેર 4, સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ અને કોસ સ્ક્વેર એક્સ બાય ટુ. તો સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ, સાઇન સ્ક્વેર એક્સ બાય ટુ અહીંયા નીકળી જાય છે. 2 નીકળી ગયા એટલે 1 બાય ટુ બાકી રહ્યા, છેદમાં કોસ સ્ક્વેર એટલે અંશમાં લખવા હોય તો સેક્સ સ્ક્વેર એક્સ બાય ટુ, અને સેક્સ સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન આપણને ખ્યાલ છે ટેન એક્સ બાય ટુ, કારણ કે ટેનનું ડેરિવેટિવ સેક વર્ગ, સેક વર્ગનું ઇન્ટિગ્રેશન ટેન. પરંતુ એક્સનો સહગુણક 1 બાય ટુ, 1 બાય ટુ વડે ભાગાકાર એટલે 2 વડે ગુણાકાર, તો આન્સર ટેન એક્સ બાય ટુ પ્લસ સી. જો ફરી સમજો કે 1 બાય ટુ તો છે જ, સેક્સ સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન ટેન અપોન 1 બાય ટુ, કારણ કે એક્સનો સહગુણક 1 બાય ટુ છે, તો 1 બાય ટુ 1 બાય ટુ નીકળ્યા, તો આન્સર ટેન એક્સ બાય ટુ પ્લસ સી. એટલે આ એક્ઝામ્પલમાં ઓપ્શન પણ જોવા પડે, ઓપ્શન બધા એક્સ બાય ટુમાં છે, એટલે જવાબ તમારે એક્સ બાય ટુમાં જ મેળવવો પડે. બાકી અલગ અલગ છેદ આપીને આનું તમે ઇન્ટિગ્રેશન કરી શકો છો આ રીતે, 1 અપોન સાઇન સ્ક્વેર અને કોસ અપોન સાઇન સ્ક્વેર, કારણ કે આ કોસ એક્સ સ્ક્વેરને આપણે ક્યાં લઈ ગયા? છેદમાં. 1 બાય સાઇન સ્ક્વેર એટલે કોસ એક્સ સ્ક્વેર, અને આને લખીશું કોસ એક્સ કોટ. કોસ એક્સ સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન માઇનસ કોટ એક્સ, અને કોસ એક્સ કોટ એક્સનું ઇન્ટિગ્રેશન માઇનસ ઓફ કોસ એક્સ. તો આવો આન્સર તો છે નહીં, એટલે જવાબ આપણો સાચો છે ખરો, પણ ઓપ્શનમાં મેચ નથી થતો, તો ફરી આને પાછું સૂત્ર પ્રમાણે એક્સ બાય ટુમાં ફેરવવા પડે, એટલે પ્રોસેસ અહીંયાથી થોડી લાંબી થઈ જાય છે, એટલે પહેલેથી જ આપણે આને એક્સ બાય ટુમાં કન્વર્ટ કરી દીધા. નેક્સ્ટ એક્ઝામ્પલ જુઓ, ઇન્ટિગ્રેશન કોસ 4x પ્લસ 1 અપોન કોટ એક્સ માઇનસ 10x ડીએક્સ. આન્સર તો આપેલો છે, પરંતુ આપણે એ અહીંયા શોધવા છે, એટલે અહીંયા છે 1 પ્લસ કોસ 4x છેદમાં કોટ એક્સ માઇનસ 10x. આપણે બધું કોસ સાઇનમાં કન્વર્ટ કરી દઈએ, અને તો કોટ એટલે કોસ ભાગ્યા સાઇન, ટેન એટલે સાઇન એક્સ ભાગ્યા કોસ એક્સ ડીએક્સ. સંકલનમાં એક નિયમ યાદ રાખવાનો કે દરેક ખૂણા સરખા હોવા જોઈએ, બરાબર. ચલો અહીંયા એક્સ છે ને અહીંયા 4x છે, એટલે પહેલા તો ખૂણા સરખા કરવા પડે. 1 પ્લસ કોસ 2 થીટા નું સૂત્ર 2 કોસ સ્ક્વેર થીટા, તો અહીંયા 2 કોસ સ્ક્વેર, અહીંયા જો આ ખૂણો અડધો થાય છે, 2 થીટા પરથી થીટા, તો 4x પરથી 2x. અહીંયા લસા લઈ લઈએ તો કોસ સ્ક્વેર એક્સ માઇનસ સાઇન સ્ક્વેર એક્સ, કોસ ઇન્ટુ કોસ કોસ સ્ક્વેર એક્સ, સાઇન ઇન્ટુ સાઇન સાઇન સ્ક્વેર એક્સ, અને છેદમાં સાઇન કોસ, એટલે છેદમાં સાઇન કોસ એ અંશમાં ગયા. કોસ સ્ક્વેર માઇનસ સાઇન સ્ક્વેર કોસ 2x. એટલે આ કોસ સ્ક્વેર 2x તો છે જ, છેદમાં કોસ 2x
બરાબર, અને સાઈન એક્સ કોસ એક્સ જો આ ટુ સાથે લઈ લઈએ તો આ સાઈન ટુ એક્સ થઈ જાય, એટલે અહીંથી ટુ કાઢી નાખીએ આપણે. એટલે આપણે શું કર્યું, ટુ સાઈન એક્સ કોસ એક્સ, તો એને લખી દીધા સાઈન ટુ એક્સ. અહીંથી એક એક કોસ નીકળી ગયા તો આપણી પાસે શું રહ્યા, કોસ ટુ એક્સ સાઈન ટુ એક્સ ડીએક્સ. અને ટુ સાઈન થીટા કોસ થીટાની ફોર્મ્યુલામાં રૂપાંતર કરી શકાય, એટલે બે વડે ગુણાકાર અને બે વડે અહીંયા ભાગાકાર, એટલે આ સાઈન ફોર એક્સ થાય. ઇન્ટિગ્રેશન સાઈન ફોર એક્સ ડીએક્સ. તો સાઈનનું ઇન્ટિગ્રેશન તો માઇનસ કોસ થશે, એક્સના સગુણક વડે ભાગાકાર, એટલે કે માઇનસ વન બાય એટ કોસ ફોર એક્સ પ્લસ સી. જો આનો આન્સર એ કોસ ફોર એક્સ હોય, એ કોસ ફોર એક્સ પ્લસ સી, કારણ કે આન્સર આપેલો છે, પણ આની સાથે સરખાઈએ તો એની વેલ્યુ મળે આપણને માઇનસ વન બાય એટ. એની વેલ્યુ આપણને કેટલી મળે છે, માઇનસ વન બાય એટ. નેક્સ્ટ એમસીક્યુ જુઓ, વન પ્લસ કોસ એક્સ છેદમાં છે સાઈન એક્સ ઇન્ટુ કોસ એક્સ. હવે આ એક્ઝામ્પલમાં અલગ અલગ છેદ આપવાથી જવાબ તો મળી જશે, એટલે કે વન અપોન સાઈન કોસ બે વડે ગુણાકાર ભાગાકાર કરી દઈએ તો આ સાઈન ટુ એક્સ થયા. અહીંથી કોસ કોસ ગયા એટલે વન અપોન સાઈન એક્સ થયા. તો સાઈન ટુ એક્સ અંશમાં જાય તો કોસ એક ટુ એક્સ, અને વન અપોન સાઈન એક્સ એટલે કોસેક એક્સ. તો ઇન્ટિગ્રેશન તો થઈ જાય છે બંનેનું, બંનેનું ઇન્ટિગ્રેશન તો થઈ જશે, પણ ઓપ્શન પ્રમાણે આપણે જવાબ મેળવવો હોય તો આને થોડીક જુદી રીતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. એટલે કે અહીંયા હું લખું છું એકના બદલે સાઈન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર. એકના બદલે આપણે લખીશું અહીંયા સાઈન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર એક્સ. પ્લસ કોસ એક્સ તો આપણી પાસે છે જ, અને છેદમાં સાઈન એક્સ ઇન્ટુ કોસ એક્સ ડીએક્સ. હવે ત્રણે ત્રણ પદનો છેદ અલગ અલગ કરી દઈએ તો આપણને હવે મળે છે શું, સાઈન સાઈન એક એક ઘાત જશે એટલે સાઈન ભાગ્યા કોસ, એટલે પહેલામાં તો આપણને મળે છે ટેન એક્સ, પછી અહીંયા કોસ કોસ જવાના છે એટલે એક વખત કોસ એક્સ રહેશે, કોસ ભાગ્યા સાઈન એટલે કોટ, અને પ્લસ અહીંયા કોસ કોસ નીકળી ગયા એટલે એક ભાગ્યા સાઈન એટલે કોસેક એક્સ. આવું બાકી રહે છે, બરાબર છે. તો હવે ટેન એક્સનું ઇન્ટિગ્રેશન, ટેન એક્સનું ઇન્ટિગ્રેશન થશે લોગ મોડ્યુલસ સેક એક્સ, પછી કોટ એક્સનું ઇન્ટિગ્રેશન થશે લોગ મોડ્યુલસ સાઇન એક્સ, અને કોસેક એક્સનું ઇન્ટિગ્રેશન શું થાય, બસ એ જ મહત્વનું છે. અહીંયા અહીંયા લખું છું લોગ મોડ્યુલસ ટેન એક્સનું ઇન્ટિગ્રેશન એટલે સેક એક્સ, કોટ માટે લોગ મોડ્યુલસ સાઈન એક્સ, અને કોસેક એક્સ એટલે લોગ મોડ્યુલસ ટેન એક્સ બાય ટુ. આમ તો કોસેક એક્સનું ઇન્ટિગ્રેશન જો બધાને તો સૂત્ર તો આવું જ ખ્યાલ થશે કે લોગ કોસેક માઇનસ કોટ, પણ આને થોડું ફેરવવામાં આવે. કોસેક એટલે એક ભાગ્યા સાઈન, અને પેલા કોટ એટલે કોસ ભાગ્યા સાઈન. તો આ થશે લોગ વન માઇનસ કોસ એટલે ટુ સાઈન સ્ક્વેર એક્સ બાય ટુ, અને સાઈન એક્સ એટલે ટુ સાઈન એક્સ બાય ટુ કોસ એક્સ બાય ટુ. ટુ ટુ નીકળી ગયા, સાઈન સાઈન નીકળી ગયા, એટલે સાઈન ભાગ્યા કોસ ટેન એક્સ બાય ટુ આપણને મળી જાય છે. એટલે આ પણ તમે સૂત્ર યાદ રાખી શકો છો
કારણ કે ઓપ્શનમાં જોઈએ તો ટેન એક્સ બાય ટુ આપેલા છે, આપણને ઓપ્શનમાં શું આપ્યું છે, ટેન એક્સ બાય ટુ આપેલા છે. જો અહીંયા દરેક જગ્યાએ, ત્રણ જગ્યાએ તો એટલીસ્ટ છે જ. હવે આ બંનેને ભેગા કરીએ આપણે, કારણ કે સેક એક્સ તો ઓપ્શનમાં નથી, લોગ સેક એક્સ વાળું પદ નથી. જો અહીંયા સેક એક્સ બાય ટુ છે, સેક એક્સ નથી, એક્સ બાય ટુ છે. તો આ બંનેને ભેગા કરીએ તો લોગ એક્સ પ્લસ લોગ વાય વાળો નિયમ, એટલે લોગ એક્સ ઇન્ટુ વાય, એટલે કે સેક એક્સ ઇન્ટુ સાઇન એક્સ, લોગ ટેન એક્સ બાય ટુ. હવે આ થશે લોગ સાઇન ભાગ્યા કોસ, કારણ કે સેક એટલે એક ભાગ્યા કોસ, એટલે આ થશે ટેન, અને અહીંયા થશે લોગ ટેન એક્સ બાય ટુ પ્લસ સી, એટલે લોગ ટેન એક્સ પ્લસ લોગ ટેન એક્સ બાય ટુ પ્લસ સી, કારણ કે આનો ગુણાકાર થશે હવે ફરી, કારણ કે લોગ એક્સ પ્લસ લોગ વાય વાળો નિયમ ફરી એપ્લાય થશે અહીંયા. તો ટેન એક્સ ઇન્ટુ ટેન એક્સ બાય ટુ પ્લસ સી, બરાબર. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ, અંશમાં વન માઇનસ કોસ છે અને છેદમાં વન પ્લસ કોસ છે. આ કોસ એક્સ અહીંયા એક ગુણાકારમાં તો પાછા છે જ, છેદ જેવું પદ અંશમાં લાવવાનો પ્રયત્ન કરીએ તો અંશમાં વન પ્લસ કોસ એક્સ લાવવા પડે, એટલે કોસ એક્સ ઉમેરતા અને બાદ કરતા એટલે માઇનસ ટુ કોસ એક્સ થયા, કારણ કે માઇનસ કોસ એક્સ પહેલેથી છે જ, એટલે આ આપણું આખું આ એક પદ થશે અને આ બીજું પદ થશે. આપણે શું કામ કર્યું અહીંયા, છેદ જેવું પદ અંશમાં લાવવાનો પ્રયત્ન કર્યો. તો અહીંયા અલગ અલગ છેદ આપીએ તો વન પ્લસ કોસ એક્સ, વન પ્લસ કોસ એક્સ જશે, એટલે વન અપોન કોસ એક્સ રહેવાના છે અહીંયા, અને માઇનસ અહીંયા કોસ એક્સ, કોસ એક્સ જશે, એટલે ટુ અપોન વન પ્લસ કોસ એક્સ રહેવાના છે. વન પ્લસ કોસ એક્સ અહીંયા છેદમાં બાકી રહ્યા, તો આનું ઇન્ટિગ્રેશન કરવા માટે ટુ કોસ સ્ક્વેર એક્સ બાય ટુ વાળી ફોર્મ્યુલા ઉપયોગમાં લઈશું. તો પહેલાં તો વન અપોન કોસ એટલે સેક એક્સનું ઇન્ટિગ્રેશન, અહીંયા ટુ આગળ આવશે, અને અહીંયા ટુ કોસ સ્ક્વેર એક્સ બાય ટુ, એટલે ટુ ટુ તો નીકળી ગયા, ટુ ટુ અહીંયા નીકળી ગયા, એટલે ઇન્ટિગ્રેશન સેક એક્સ ડીએક્સ અને ઇન્ટિગ્રેશન સેક સ્ક્વેર એક્સ બાય ટુ ડીએક્સ. સેક એક્સનું લોગ સેક એક્સ પ્લસ ટેન એક્સ છે, જો લોગ સેક એક્સ પ્લસ ટેન એક્સ. અને માઇનસ સેક સ્ક્વેર એક્સનું ટેન એક્સ બાય ટુ, અને વન બાય ટુ વડે ભાગાકાર કરવો પડે, એટલે કે બે વડે ગુણાકાર કરવો પડે પ્લસ સી, એટલે આપણો જવાબ મળશે ઓપ્શન બી. હવે આ ટાઈપના એક્ઝામ્પલ મોટે ભાગે પૂછાતા હોય છે, ઈ પાવર એક્સ વાળા. ઇન્ટિગ્રેશન ઈ પાવર ટુ એક્સ માઇનસ વન અપોન ઈ પાવર ટુ એક્સ પ્લસ વન ડીએક્સ, બરાબર છે. તો આમાં શું કરવું પડે, અલગ અલગ છેદ આપીને ઇન્ટિગ્રેશન એટલું ઇઝી નથી. કોઈને એવું થાય કે અલગ અલગ છેદ આપીએ તો, પણ એટલું ઇઝી નથી. જો અંશમાંથી ઈ પાવર એક્સ કોમન લઈએ તો અહીંયા બે ઘાત હતી તો એક ઘાત બાકી રહી, અહીંયા ઈ પાવર એક્સ નથી તો ઈ પાવર અહીંયા માઇનસ એક્સ લખાય, બરાબર. અંશમાંથી ઈ પાવર એક્સ કોમન લીધા, એવું જ કામ છેદમાંથી પણ કરીએ, ઈ પાવર એક્સ કોમન લઈએ તો ઈ પાવર એક્સ, ઈ પાવર એક્સ અહીંયા નીકળી જાય છે. હવે જુઓ આ એક્ઝામ્પલમાં તો છેદનું વિકલન અંશમાં નથી મળતું, પણ આ એક્ઝામ્પલમાં મળે છે. હવે છેદનું વિકલન અંશમાં ઈ પાવર એક્સનું ઈ પાવર એક્સ, ઈ પાવર માઇનસ એક્સનું ઈ પાવર માઇનસ એક્સ, અને માઇનસ એક્સનું માઇનસ વન,
छेद नु डेरिवेटिव अंश में हो तो आंसर आप लॉग मॉड्यूलस छेद। एमसीक्यू में मोटे भागे डेरिवेटिव चेक करवानु के कौन कौन डेरिवेटिव छे, छेद जेवो पद अंश में लावानु, बस आ बे नियम तो मुख्य छे एमसीक्यू में। એટલે આપણો આન્સર શું આવે છે? જો અત્યારે ઓપ્શનમાં તો આન્સર અત્યારે તો બતાવતા નથી બરાબર, પણ હવે આપણે શું કામ કરીશું હવે, કારણ કે આન્સર આપણા ઈ પાવર ટુ એક્સમાં છે બધા, અને અહીંયા આપણે ઈ પાવર માઇનસ એક્સમાં આન્સર શોધ્યો, તો હવે આને આ રીતે લખીએ કે ઈ પાવર એક્સ પ્લસ વન અપોન ઈ પાવર એક્સ। તો હવે હવે આપણને શું મળે છે? લોગ e પાવર 2x પ્લસ 1 ના છેદમાં e પાવર x પ્લસ c, આ વધારાનું કામ છે એક। હવે લોગ x અપોન y, તો લોગ x માઇનસ લોગ y, એટલે કે લોગ e પાવર 2x પ્લસ 1 માઇનસ લોગ e પાવર x, આધાર તો e છે અને પ્લસ c, આ તો થઈ ગયા એક્સ, એટલે આન્સર આપણને આ રીતે આપ્યો છે। જો લોગ ઈ પાવર ટુ એક્સ પ્લસ વન માઇનસ એક્સ, લોગ ઈ પાવર ટુ એક્સ પ્લસ વન અને માઇનસ એક્સ, આ આપણો આન્સર છે બરાબર। એટલે આ પ્રકારના એક્ઝામ્પલ તમારે ખાસ તૈયાર કરવાના છે, પૂછાય એવા છે, ગુજસેટમાં પણ પૂછી શકાય। ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જુઓ, વન અપોન ઈ પાવર એક્સ પ્લસ ઈ પાવર માઇનસ એક્સ નો હોલ સ્ક્વેર છે। અહીંયા ધારો કે આ ઈ પાવર માઇનસ એક્સ છે, એને આપણે આ રીતે લખીએ કે ઈ પાવર એક્સ પ્લસ વન અપોન ઈ પાવર એક્સ અને સ્ક્વેર, હવે આને અહીંયા લસા લઈએ તો ઈ પાવર એક્સ લસા આવે, પણ ઈ પાવર એક્સ નો સ્ક્વેર છેદના છેદમાં છે, એટલે અંશમાં ઈ પાવર એક્સ હોલ સ્ક્વેર લખાય। ઈ પાવર એક્સ હોલ સ્ક્વેર એટલે ઈ પાવર ટુ એક્સ, આ રીતે। પછી ઈ પાવર એક્સ ઇન્ટુ ઈ પાવર એક્સ એટલે ઈ પાવર એક્સ હોલ સ્ક્વેર એટલે ઈ પાવર ટુ એક્સ પ્લસ વન, અને પાછો અહીંયા સ્ક્વેર છે, સ્ક્વેર તો છે જ। તો હવે જો આ ધારો કે આ સ્ક્વેર સપોઝ ના હોય તો આ ડેરિવેટિવ છે ઈ પાવર ટુ એક્સ નું ડેરિવેટિવ ઈ પાવર ટુ એક્સ, ખાલી ટુ બાકી છે, એટલે આપણે અહીંયા એક આદેશ લઈ શકાય કે ઈ પાવર ટુ એક્સ પ્લસ વન ઇક્વલ ટુ ટી ઈ પાવર ટુ એક્સ નું ડેરિવેટિવ ઈ પાવર ટુ એક્સ, ટુ એક્સ નું ટુ, વન નું ઝીરો, ડીએક્સ ઇક્વલ ટુ ડીટી, ઈ પાવર ટુ એક્સ ડીએક્સ ઇક્વલ ટુ વન બાય ટુ ડીટી, એટલે અંશમાં શું થશે? વન બાય ટુ ડીટી, કારણ કે ઈ પાવર ટુ એક્સ ડીએક્સ આપણને મળ્યા વન બાય ટુ ડીટી, અને છેદમાં આને ધરાય છે ટી, ટી નો સ્ક્વેર, તો વન બાય ટુ તો આગળ આવે છે, ટી રેસ ટુ માઇનસ ટુ નું ઇન્ટિગ્રેશન આપણે કરવાનું બાકી રહે છે। ટી પાવર માઇનસ ટુ નું ઇન્ટિગ્રેશન અહીંયા ડાયરેક્ટ લખું છું, ટી પાવર માઇનસ ટુ પ્લસ વન અપોન માઇનસ ટુ પ્લસ વન અને પ્લસ સી, પ્લસ સી, ટીની કેમ કિંમત આપણે પાછી મૂકીએ તો આ તો થયા પહેલા માઇનસ વન, આગળ માઇનસ લખી દઈએ એટલે કે માઇનસ વન બાય ટુ, અને ટી પાવર માઇનસ વન, ટી પાવર માઇનસ વન એટલે કે ઈ પાવર ટુ એક્સ પ્લસ વન ની માઇનસ એક ઘાત, તો આને તો આ રીતે લખાશે ઈ પાવર ટુ એક્સ પ્લસ વન, એટલે માઇનસ વન બાય ટુ ઈ પાવર ટુ એક્સ પ્લસ વન છેદમાં છે। જો ઓપ્શન એ સાચો જવાબ। નેક્સ્ટ એમસીક્યુ જુઓ, ઇન્ટિગ્રેશન ડીએક્સ અપોન વન પ્લસ ઈ પાવર એક્સ ઇન્ટુ વન પ્લસ ઈ પાવર માઇનસ એક્સ। હવે અહીંયા જ્યાં માઇનસ એક્સ છે એને સપોઝ આપણે આ રીતે લખીએ વન પ્લસ વન અપોન ઈ પાવર એક્સ તો ચાલે,
बराबर ने, अने पछी लसा लईए तो बंने पर सरखा थई जाय छेदमां, एटले स्क्वेर थई जशे, एटले ई पावर एक्स अहींया लसा आवशे एटले ए अंशमां जशे, अहींया वन प्लस ई पावर एक्स तो छे ज, अने अहींया ई पावर एक्स इंटू वन ई पावर एक्स अने प्लस वन, अहींया लसा लीधो एटले जो छेदमां आ बंने पद सरखा छे एटले गुणाकार थशे एटले स्क्वेर थशे। ઈ પાવર એક્સ પ્લસ વન નો હોલ સ્ક્વેર અને અંશમાં છે ઈ પાવર એક્સ ડીએક્સ। હવે અહીંયા ઈ પાવર એક્સ પ્લસ વન ને ટી ધારીએ તો એનું ડેરિવેટિવ થાય ઈ પાવર એક્સ ડીએક્સ ઇક્વલ ટુ ડીટી। તો આ એક્ઝામ્પલ તો હવે સરળ થઈ ગયો, અંશમાં તો ઈ પાવર એક્સ ડીએક્સ એટલે ડીટી લખાશે છેદમાં ટી સ્ક્વેર, એટલે કે ટી પાવર માઇનસ ટી નું ઇન્ટિગ્રેશન, टी पावर माइनस टू नु इंटीग्रेशन टी पावर माइनस टू प्लस वन अपन माइनस टू प्लस वन अने प्लस सी, टी नी वेल्यू आपणे पाछी मूकीए ई पावर एक्स प्लस वन, एटले आ माइनस निशानी छेदमां छे अने आगळ लखीशुं, પહેલા આપણે આને વન અપોન ટી લખી દઈએ કારણ કે ટી રેસ ટુ માઇનસ ટુ પ્લસ વન એટલે ટી પાવર માઇનસ વન, અને ટી પાવર માઇનસ વન ને લખાશે વન અપોન ટી, અને ટી ની વેલ્યુ આપણે હવે અહીંયા પાછી મૂકીએ તો ટી ની વેલ્યુ શું છે, ઈ પાવર એક્સ પ્લસ વન છે। નેક્સ્ટ એમસીક્યુ જુઓ, ઇન્ટિગ્રેશન વન અપોન રૂટ વન માઇનસ ઈ પાવર ટુ એક્સ ડીએક્સ, અહીંયા તો ફરજિયાત ઈ પાવર ટુ એક્સ કોમન જ લેવા પડશે, પણ ઈ પાવર ટુ એક્સ કોમન લઈએ તો રૂટની બહાર લઈએ તો ઈ પાવર એક્સ નીકળે, ઈ પાવર એક્સ નીકળશે, એટલે અહીંયા ઈ પાવર માઇનસ ટુ એક્સ થશે અને અહીંયા માઇનસ વન, કારણ કે ઈ પાવર ટુ એક્સ કોમન લીધા એટલે વન, અહીંયા નથી ઈ પાવર ટુ એક્સ એટલે ઈ પાવર માઇનસ ટુ એક્સ થયા, અને ઈ પાવર ટુ એક્સ જે કોમન લીધા પણ રૂટની બહાર તો ઈ પાવર એક્સ જ મળે। હવે આને લખીશું આ રીતે, ઇન્ટિગ્રેશન ઈ પાવર માઇનસ એક્સ, ઈ પાવર એક્સ છેદમાં છે અંશમાં લઈ ગયા તો માઇનસ એક્સ, રૂટ ઈ પાવર માઇનસ એક્સ નો સ્ક્વેર, કેમ કે ઈ પાવર માઇનસ ટુ એક્સ ને કેવી રીતે લખાય, ઈ પાવર માઇનસ એક્સ અને સ્ક્વેર અહીંયા અલગ લખીએ, માઇનસ વન ડીએક્સ। હવે અહીંયા જો આ ડેરિવેટિવ છે ઈ પાવર માઇનસ એક્સ, ખાલી માઇનસ નિશાની નથી, એટલે આપણે આદેશ લઈશું કે ઈ પાવર માઇનસ એક્સ બરાબર ટી ડેરિવેટિવ ઈ પાવર માઇનસ એક્સ નું ઈ પાવર માઇનસ એક્સ, માઇનસ એક્સ નું બાકી રહ્યું એટલે માઇનસ વન ડીએક્સ ઇક્વલ ટુ ડીટી, ઈ પાવર માઇનસ એક્સ ડીએક્સ ઇક્વલ ટુ માઇનસ ડીટી, એટલે આ માઇનસ ડીટી થશે અને છેદમાં ટી સ્ક્વેર માઇનસ વન, ઇન્ટિગ્રેશન વન અપોન રૂટ ટી સ્ક્વેર માઇનસ વન લોગ મોડ્યુલસ ટી પ્લસ રૂટ ટી સ્ક્વેર માઇનસ વન, આગળ માઇનસ નિશાની તો આવે છે। હવે ટી ની વેલ્યુ આપણે પાછી મૂકીશું, તો ટી ની વેલ્યુ પાછી મૂકીએ તો આપણને હવે શું મળે, તો માઇનસ લોગ ઈ પાવર માઇનસ એક્સ પ્લસ ટી સ્ક્વેર, એટલે ઈ પાવર માઇનસ એક્સ નો સ્ક્વેર માઇનસ વન પ્લસ સી, બરાબર, તો માઇનસ માઇનસ લોગ અને વન અપોન ઈ પાવર એક્સ લખાય, આને લખીશું આ રીતે, જુઓ ઈ પાવર માઇનસ ટુ એક્સ છે તો વન અપોન ઈ પાવર ટુ એક્સ માઇનસ વન પ્લસ સી, કારણ કે આપણા આન્સર પર થોડી નજર તો કરવી પડે, દરેકમાં જો લોગ વન પ્લસ છે, વન પ્લસ અહીંયા લોગ વન આવે કેવી રીતે, જો અહીંયા લોગ વન તો દેખાય છે હવે, એટલે વન અપોન ઈ પાવર એક્સ પ્લસ અહીંયા લસા લઈએ તો વન માઇનસ ઈ પાવર ટુ એક્સ
અને ઈ પાવર ટુ એક્સ નું વર્ગમૂળ એટલે કે ઈ પાવર એક્સ. હવે લસા લઈ લઈએ ઈ પાવર એક્સ, તો આને તો આ રીતે લખાશે માઇનસ લોગ વન પ્લસ રૂટ વન માઇનસ ઈ પાવર ટુ એક્સ ના છેદમાં ઈ પાવર એક્સ પ્લસ સી. લોગ એક્સ ભાગ્યા વાય, તો લોગ એક્સ માઇનસ લોગ વાય એટલે કે લોગ વન પ્લસ રૂટ વન માઇનસ ઈ પાવર ટુ એક્સ અને માઇનસ લોગ ઈ પાવર એક્સ પ્લસ સી. આ તો થઈ ગયા એક્સ. લોગ ઈ પાવર એક્સ જો આધાર ઈ હોય તો શું એક્સ, એટલે આપણો જવાબ માઇનસ લોગ વન પ્લસ રૂટ વન માઇનસ ઈ પાવર ટુ એક્સ અને માઇનસ માઇનસ પ્લસ એક્સ પ્લસ સી. માઇનસ લોગ અને અહીંયા પ્લસ એક્સ જોઈએ, માઇનસ લોગ અને પ્લસ એક્સ એટલે ઓપ્શન એ, ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. બરાબર, જવાબ આપણને અહીંયા આ રીતે લખ્યો છે એક્સ માઇનસ લોગ વન પ્લસ રૂટ વન માઇનસ ઈ પાવર ટુ એક્સ અને પ્લસ સી. પહેલા એક્સ વાળું પદ લખ્યું છે જો, બરાબર. તો આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીશું, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી મળીશું.